આ છે ગુજરાતનું નંબર 1 લે વેચ ચેનલ. તો હમણાં જ મારું ચેનલ સબસ્ક્રાઈબ કરો કે જેથી નવા વિડીયો તમારા મોબાઈલમાં દરરોજ આવી શકે. D.R.K કિસાન હેલ્પ યુટ્યુબ ચેનલ તરફથી બધા મિત્રોને રામ રામ. વિડીયો અંદર તમે જે ટ્રેક્ટર અને ઓજાર જોઈ રહ્યા છો વેચવાના છે. તમારે બીજા કોઈ પણ જૂના વાહન, પશુ કે કોઈ પણ વસ્તુ લેવી હોય તો વિડીયોની છેલ્લે મારા ચેનલના તમામ વિડીયો આવશે. તો આ વિડીયો પૂરો જોજો. અને આપણા ચેનલ ઉપર દરરોજ 8 થી 10 વિડીયો અપલોડ થાય છે. તો તમારે આ વિડીયો જોવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને વિડીયો શેર કરી દેજો. વિડીયો અંદર તમે જે મહિન્દ્રા ટ્રેક્ટર અને ઓજાર જોઈ રહ્યા છો આ વેચવાના છે. તમે વિડીયો અંદર જોઈ રહ્યા છો મહિન્દ્રા B275 DI ટ્રેક્ટર છે. 1997ના મોડેલનું ટ્રેક્ટર જોવા મળશે. વીમો પાર્સિંગ ચાલુ, બેટરી નવી નાખેલી છે, રેડિએટર નવું, ટ્રેક્ટર અંદર સીટ નવી, ગેર હાઇડ્રોલિક કમ્પ્લીટ. વિડીયો અંદર જોઈ રહ્યા છો ટ્રેક્ટર એકદમ એન્જિન પાવરફુલ, ટાયર મીડિયમ કન્ડિશનમાં જોવા મળશે. બાકી રનિંગ સ્લેપ સ્ટાર ટ્રેક્ટર છે. ટ્રેક્ટરની સાથે પાંચિયા પણ આપવાના છે. તમે વિડીયો અંદર જોઈ રહ્યા છો એકદમ ન્યૂ કલરમાં તમે જોઈ રહ્યા છો પાંચિયા છે. કિંમતની વાત કરું તો બેયની કિંમત માત્ર 1,25,000. કિંમતમાં ફેરફાર થઈ જશે. કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ઓજાર લેવા હોય તો તમને ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ટ્રેક્ટર અને ઓજાર તમને તાલુકો જિલ્લો પોરબંદર અને તમને પ્રોપર પોરબંદર જોવા મળશે. વિડીયોની નીચે ટ્રેક્ટર અને ઓજારના માલિકનું નામ આપેલું છે, દિનેશભાઈ, અને તેમના મોબાઈલ નંબર છે. વિડીયોની ટાઇટલમાં 72 289 વાળા નંબર ઉપર ફોન કરી ટ્રેક્ટર ઓજાર લઈ શકો છો. તમે પણ આ રીતના કોઈ તમારા જૂના વાહન, પશુ કે કોઈ પણ વસ્તુ વેચવા કે લેવા માંગતા હોય તો વિડીયોની અંદર તમે જે નંબર જોઈ રહ્યા છો 9712095876 વાળા નંબર ઉપર મને વોટ્સએપ મેસેજ કરી શકો છો. 9 વર્ષના અનુભવ સાથે અને આખા ગુજરાતમાં ફ્રી હોમ ડિલિવરી અપાવતું સ્વાતિ કંપનીનું ઝટકા મશીન લગાવો અને તમારા પાકને રોજ અને ભૂંડ જેવા જંગલી જનાવરથી કાયમ છુટકારો મેળવો. 50 વીઘાના સોલાર ઝટકા મશીનની કિંમત માત્ર 7,000 અને 150 વીઘાના સોલાર ઝટકા મશીનની કિંમત માત્ર 10,500 રાખવામાં આવેલી છે. અને આપણા ચેનલનું નામ આપશો D.R.K કિસાન હેલ્પ એટલે તમને 100 ગરેડી એકદમ મફત એટલે કે ફ્રી આપવામાં આવશે. તો હમણાં જ હનુભાઈને ફોન કરો. હનુભાઈના મોબાઈલ નંબર છે 63 521 18 1 48.